આજે આપણે ધોરણ 9 પ્રકરણ 2 એના નેક્સ્ટ ટોપિક નો અભ્યાસ કરીશું. લાસ્ટ સેશનમાં આપણે અલગીકરણ પદ્ધતિઓ કઈ જોઈ ચૂક્યા હતા. લાસ્ટ સેશનમાં આપણે નિશ્ચયન પદ્ધતિ એના પહેલા ક્રોમેટોગ્રાફી એ પણ જોઈ ચૂક્યા. પછી ત્યારબાદ નિશ્ચયન પદ્ધતિ કયા દ્રાવણ માટે કયા મિશ્ર માટે વપરાય છે, જે એકબીજામાં મિશ્ર થઈ શકે એવા પ્રમાણેને જ્યારે આપણે અલગ કરવા હોય ત્યારે નિશ્ચયન પદ્ધતિનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પરંતુ અહીંયા શું થાય છે કે જે બે પ્રવાહી હોય એના ઉત્કલન બિંદુ વચ્ચેનો તફાવત 25 કેલ્વિન કરતાં વધુ હોવો જોઈએ ત્યારે નિશ્ચયન પદ્ધતિ વપરાતી હોય છે. પરંતુ જે પ્રવાહીઓ એનું ઉત્કલન બિંદુ વચ્ચેનો તફાવત 25 કેલ્વિન કરતાં ઓછો હોય તેના માટે વિભાગીય નિશ્ચયન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. હવે વિભાગીય નિશ્ચયન પદ્ધતિને આ નિશ્ચયન પદ્ધતિનો ઉપયોગ આપણે જોઈ ચૂક્યા હતા. વિભાગીય નિશ્ચયન પદ્ધતિ દ્વારા હવાના ઘટકોનું અલગીકરણ કરી શકાય છે. બરાબર ને, આપણે પ્રવૃત્તિ અહીંયા વિડીયોમાં ડિસ્કશન કર્યું હતું અને ત્યારબાદ મેં તમને સમજાવ્યું પણ હતું કે હવાનું વિભાગીય નિશ્ચયન પદ્ધતિ દ્વારા અલગીકરણ કેવી રીતે કરી શકાય છે. એમાં નાઇટ્રોજન, આર્ગોન અને ઓક્સિજન વાયુ આપણે અલગ ઘટકો મેળવી ચૂક્યા હતા. બરાબર, હવે આજે આપણે આગળની અલગીકરણ પદ્ધતિ છે કે અશુદ્ધ નમૂનામાંથી પેજ નંબર 23 ઉપર અશુદ્ધ નમૂનામાંથી શુદ્ધ કોપર સલ્ફેટ આપણે કેવી રીતે મેળવી શકીએ. બરાબર, અશુદ્ધ હવે તમારી પાસે કોપર સલ્ફેટનો અશુદ્ધ નમૂનો છે, એમાંથી તમારે કોપર સલ્ફેટ શુદ્ધ સ્વરૂપમાં મેળવવું છે તો કેવી રીતે મેળવીશું એ આપણે પહેલાં પ્રકૃતિ જોઈ લઈએ, પછી હું તમને સમજાવું. અશુદ્ધ નમૂનામાંથી શુદ્ધ કોપર સલ્ફેટ આપણે કેવી રીતે મેળવી શકીએ? સ્ફટિકીકરણ એક પ્રવૃત્તિ દ્વારા અશુદ્ધ નમૂનામાંથી શુદ્ધ કોપર સલ્ફેટ આપણે કેવી રીતે મેળવી શકીએ? સ્ફટિકીકરણ સમજીએ. એક બાષ્પ બાટકીમાં થોડો આશરે 5 ગ્રામ કોપર સલ્ફેટ લો, તેને ન્યૂનતમ જથ્થાના પાણીમાં દ્રાવ્ય કરો. સંતૃપ્ત દ્રાવણ મેળવવા માટે કોપર સલ્ફેટના દ્રાવણમાંથી પાણીનું બાષ્પીભવન કરો. દ્રાવણને ગાળણ પત્ર વડે ગાળી અશુદ્ધિઓને ગાળણ પ્રક્રિયા દ્વારા દૂર કરો. તેને કોઈ પણ પ્રકારની ખલેલ પહોંચાડ્યા સિવાય ઓરડાના તાપમાને 1 દિવસ રાખી મૂકો. બાષ્પ વાટકીમાં તમને કોપર સલ્ફેટના સ્ફટિક મળશે. આ પદ્ધતિને સ્ફટિકીકરણ કહે છે. સ્ફટિકીકરણ પદ્ધતિ ઘન પદાર્થોના શુદ્ધિકરણ માટે વપરાય છે. ઉદાહરણ તરીકે દરિયાના પાણીમાંથી મળતા મીઠામાં ઘણી અશુદ્ધિઓ હોય છે, જેને દૂર કરવા સ્ફટિકીકરણ પદ્ધતિ વપરાય છે. દ્રાવણમાંથી શુદ્ધ ઘન પદાર્થને સ્ફટિક સ્વરૂપે અલગ મેળવવા માટે વપરાતી પદ્ધતિને સ્ફટિકીકરણ કહે છે. સ્ફટિકીકરણ પદ્ધતિ સાદી બાષ્પીભવન પદ્ધતિ કરતાં ચડિયાતી છે, કારણ કે કેટલાક ઘન પદાર્થો ગરમ કરતાં વિઘટન પામે છે તો ખાંડ જેવા કેટલાક પદાર્થોને શુષ્કતા સુધી ગરમ કરતા તે બળીને કાળા પડી જાય છે. ગાળા પછી પણ કેટલીક અશુદ્ધિઓ દ્રાવણમાં દ્રાવ્ય થયેલી હોય છે, જે બાષ્પીભવનથી ઘન પદાર્થને અશુદ્ધ કરે છે. અનુપ્રયોગ: દરિયાના પાણીમાંથી મળતા મીઠાનું શુદ્ધિકરણ કરવા માટે ફટકડી એલમ ના અશુદ્ધ નમૂનામાંથી તેના શુદ્ધ સ્ફટિકનું અલગીકરણ કરવા માટે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે કોપર સલ્ફેટનો જે અશુદ્ધ નમૂનો હતો એમાંથી કોપર સલ્ફેટ આપણે મેળવી ચૂક્યા. બરાબર, તો અહીંયા શું કર્યું કે
કોપર સલ્ફેટ નું આપણે પાણીમાં મિક્સ કરી એનું દ્રાવણ બનાવ્યું. કોપર સલ્ફેટ ના દ્રાવણ ને પછી ગરમ કરવાનું. એના લીધે શું થશે કે અશુદ્ધિઓ અલગ થોડી પડી જશે. એને આપણે ગાર્ડન પત્ર દ્વારા એટલે કે ફિલ્ટર પેપર દ્વારા શું કરી લીધું હતું કે ગાળી દીધું અને એ ગાર્ડનમાં અશુદ્ધિઓ વધારાની નીકળી છે. હવે એને શું કરવાનું છે કે જે દ્રાવણ આપણને મળ્યું છે એને તમારે એક દિવસ સુધી મૂકી રાખીશું તો તળિયે શું થઈ જશે કોપર સલ્ફેટના સ્ફટિક આપણને જુદા દેખાશે, બ્લુ કલરના દેખાય છે. તો આવી રીતે જે ઘન પદાર્થના જે અશુદ્ધ નમૂના છે એમાંથી શુદ્ધ એટલે કે અશુદ્ધ નમૂનાથી શુદ્ધ ઘન પદાર્થને સ્ફટિક સ્વરૂપે મેળવવાની પદ્ધતિને સ્ફટિકીકરણ પદ્ધતિ કહીએ છીએ. હવે તમને એમ થશે કે કોપર સલ્ફેટ દ્રાવણને આપણે ગરમ કર્યું એટલે કે બાષ્પીભવન કર્યું બરાબર, પણ એ બાષ્પીભવન કરતાં આ પદ્ધતિ થોડી ચડિયાતી છે. કારણ કે બાષ્પીભવન ક્રિયામાં શું થયું કે અમુક પદાર્થો એવા છે કે એને આપણે ગરમ કરીને તેનું વિઘટન થયું છે બરાબર, એનું સ્વરૂપ જ નહીં છે. ભાઈ ખાંડ છે, ઘન પદાર્થ છે, એને આપણે શુદ્ધ સ્વરૂપે મેળવવું છે તો એને આપણે ગરમ કરીશું ડાયરેક્ટ તો શું થશે કે એ ખાંડ, તમને એ ખબર હશે ખાંડને જો તમે વધુ સમય સુધી ગરમ કરો તો એ કાળા સ્વરૂપમાં એટલે કે એનો રંગ બદલી જશે અને કાળા સ્વરૂપમાં કાળા પદાર્થમાં ફેરવાઈ જતી હોય છે એટલે એનો ટેસ્ટ પણ બદલી જશે. પરંતુ આપણે ખાંડને શુદ્ધ સ્ફટિક સ્વરૂપે મેળવીએ છીએ તો એના માટે સ્ફટિકીકરણ પદ્ધતિ વપરાતી હોય છે. એવી રીતે સ્ફટિકીકરણ પદ્ધતિ બીજે ક્યાં વપરાય કે તમે જે મીઠું ખાઓ છો રેગ્યુલર રસોઈમાં તમે જે મીઠું એડ કરો છો મીઠું કંઈ શુદ્ધ સ્વરૂપે હોય છે ના, દરિયાનું જે પાણી હોય ખારાશ બધા હોય ને ત્યાં બે કચ્છમાં આવી રીતે મીઠું પકવવાનું હોય છે. મીઠું પકાવવાની જે અહીં શું કહેવાય છે અઘારું કહેવાય બરાબર. ત્યાં તમે જો કચ્છ બાજુ ગયા હોય તો ત્યાં જે સુકુર છે એ બાજુ તમે દરિયાનું જે પાણી સુકાઈ ગયું છે ને ત્યાં આપણે ત્યાં સ્ક્વેર કરેલા સ્ક્વેર ચોરસ જેવા ચોસલા કરેલા હોય. હવે ત્યાં શું થાય કે એકચ્યુઅલી એ મીઠું તો છે પણ મીઠાની સાથે સાથે અનેક પ્રકારની અશુદ્ધિઓ પણ તમને જોવા મળશે. તો મીઠું કે ત્યાં સફેદ નથી જોવા મળતું એટલે રોક સોલ્ટ કહેવાય છે. રોક સોલ્ટ એટલે કાચું મીઠું એમાં શું હોય કે લાલ કલરનું હોય છે બરાબર. જે તમે એકચ્યુઅલી સંજળ વાપરો છો ને કાચું સોલ્ટ કહેવાય છે. એ આખો એનો ગાળો આવે મોટો પથ્થર જેવું પણ એ અશુદ્ધ સ્વરૂપે હોય છે. તો એમાંથી તમારે મીઠું એને કે NaCl ને પ્યોર ફોર્મમાં મેળવવું હોય તો એના માટે સ્ફટિકીકરણ પદ્ધતિ વપરાતી હોય છે. તો અહીંયા શું કરવામાં આવે છે કે આ મીઠાની અગર ત્યાં સૂર્યના પ્રકાશમાં એમ શું થાય કે તપી જાય બરાબર, પછી એમાં થોડી અશુદ્ધિઓને દૂર કરવાની અને એને પછી સ્ફટિક સ્વરૂપે મેળવવામાં આવે છે. મીઠાને એટલે એનો અનુપ્રયોગ કયા થશે, ઉપયોગ કયા થશે સ્ફટિકીકરણ પદ્ધતિના કે દરિયાના પાણીમાંથી મીઠુંને અલગ કરવા માટે શું કરવામાં આવે સ્ફટિકીકરણ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો સ્ફટિકીકરણ પદ્ધતિ એટલે શું તમને ખ્યાલ આવી ગયો કે શુદ્ધ અશુદ્ધ જે ઘન પદાર્થોના નમૂના છે એમાંથી ઘન પદાર્થને સ્ફટિક સ્વરૂપે શુદ્ધ સ્વરૂપે મેળવવાની પદ્ધતિને સ્ફટિકીકરણ. સ્ફટિક એટલે સ્ફટિક સ્વરૂપે મેળવવું સ્ફટિક બરાબર ને, સ્ફટિક સ્વરૂપે મેળવવાની પદ્ધતિ સ્ફટિકીકરણ પદ્ધતિ કહે છે. ઓકે, અને બીજો એનો ઉપયોગ શું છે કે ફટકડીના અશુદ્ધ નમૂનામાંથી ત્યાં શુદ્ધ સ્ફટિકનું અલગીકરણ કરવા માટે. હવે મીઠું જેમ આપણે અશુદ્ધ હતું એને આપણે શુદ્ધ સ્વરૂપે મેળવીએ છીએ એવી રીતે ફટકડીનું શું હોય છે કુદરતી રીતે એ અશુદ્ધ ફોર્મમાં હોય છે. તો એ શુદ્ધ સ્વરૂપમાં મેળવવા માટે શું કરવામાં આવે છે સ્ફટિકીકરણ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ એના બંને અનુપ્રયોગો થઈ ગયા. હવે જેમ જેમ આપણે બધી અલગીકરણ પદ્ધતિઓ અત્યાર સુધી કેટલી પદ્ધતિઓ જોઈ ચૂક્યા, આઈ થિંક 10 કે 11 પદ્ધતિઓ તમને આપેલી છે. તો અલગીકરણ પદ્ધતિ એ કોના પર આધારિત છે, તમે કઈ ધારો કે એ મિશ્રણના સ્વભાવ ઉપર કે દ્રવ્ય કેવું છે તમારે દ્રવ્ય કેવું છે એના પર આધાર રાખે છે. તમારે ધારો કે ઘન પદાર્થ હોય તમારે જો તમે જે ચાળન કરો છો ને તમારા મમ્મી ઘઉં ચાળતા હોય છે એ પણ અલગીકરણ પદ્ધતિ કે એમાં જે કાંકરાઓને દૂર કરે છે કે જૂના જે લાકડાના હોય છે સ્મોલ પાર્ટિકલ્સ એને અલગ ચાળીને અલગ કરે છે તો ચાળવું એ પણ અલગીકરણ પદ્ધતિ છે બરાબર. તો તે તમારું મિશ્રણ કેવું છે એના સ્વભાવ ઉપર અલગીકરણ પદ્ધતિનો આધાર, મિશ્રણનો પ્રકાર કેવો છે એના ઉપર અલગીકરણ પદ્ધતિ વપરાતી હોય છે. જેવું મિશ્રણ એવું અલગીકરણ પદ્ધતિ વપરાય છે બરાબર. એટલે કે ઉદાહરણ તરીકે આપણે જેમ સમાન મિશ્રણ હતું હવે પાણી અને આલ્કોહોલ એકબીજામાં મિશ્ર થઈ જાય છે તો એને આપણે અલગીકરણ પદ્ધતિ કઈ વપરાતી હતી, નિશ્ચેતન. એકબીજામાં મિશ્ર થઈ જાય એવા એવા પ્રવાહી માટે કઈ પદ્ધતિ વપરાય છે, નિશ્ચેતન પદ્ધતિ વપરાય છે. પછી બે છે કે ધારો કે મીઠું અને પાણી બરાબર, તો મીઠું અને પાણી એને અલગ કરવું છે તો એમાં શું થયું કે પાણી છે બાષ્પીભવન પામી શકે છે, મીઠું
મીઠું બાષ્પીભવન પામી શકતું નથી. તો મીઠા અને પાણીનું જે દ્રાવણ છે એમાંથી મીઠાને આપણે અલગ કરવું છે તેના માટે કઈ પદ્ધતિ વાપરીએ છીએ? બાષ્પીભવન. કારણ કે પાણીનું બાષ્પીભવન થયા એટલે કે જેવું મિશ્રણ તમે કયું મિશ્રણ કયા પ્રકારનું છે એને એ આપણે નક્કી કરીને પછી આપણે અલગીકરણ પદ્ધતિ જે તે અલગીકરણ પદ્ધતિ આપણે યુઝ કરી શકાય છે. ઓકે, હવે જેમ જેમ આપણે ટેકનોલોજીનો વિકાસ થયો તેમ તેમ અલગીકરણ પદ્ધતિઓ પણ નવી નવી વિકાસ પામી છે. આપણે અત્યારે હાલ અભ્યાસક્રમ પ્રમાણે તમારા ધોરણોમાં આટલી પદ્ધતિઓનો અભ્યાસ કરવાનો છે. હવે તમારા જે શહેરમાં તમે પાણી તમે પીવા લાયક પાણી નગરપાલિકામાંથી આવતું હોય છે, હવે જે પાણી જે પાણીનો સ્ત્રોત હોય કે નદીમાંથી મેળવાય કે ડેમમાંથી પાણી ગ્રહણ કરતા હોય છે, બરાબર, તો એ જે સ્ત્રોતમાંથી કે પાણી શુદ્ધ ફોર્મમાં નથી હોતું, પાણી શુદ્ધ હોય તો ડાયરેક્ટ આપણે પી શકીએ ના, પરંતુ એને શુદ્ધ સ્વરૂપમાં ફેરવવું પડતું હોય છે. તો એને શુદ્ધ કરવા માટે આપણે અહીંયા એક થયું કે આપણે અશુદ્ધ છે ને શુદ્ધ ફોર્મમાં મેળવવું છે પાણી, તો એના માટે પણ અલગીકરણ પદ્ધતિ વપરાય છે એ આપણે જોઈ લઈએ. મિશ્રણમાં રહેલા ઘટકોના સ્વભાવ આધારે ઉપર દર્શાવેલી પદ્ધતિઓ પૈકી કોઈ એક પદ્ધતિ દ્વારા શુદ્ધ પદાર્થ મેળવી શકાય છે. ટેકનોલોજીના વિકાસની સાથે અનેક નવી અલગીકરણ પદ્ધતિઓની શોધ થવા લાગી છે. એક પ્રવૃત્તિ દ્વારા શહેરમાં પાણીની ટાંકીમાંથી પીવાલાયક પાણી પૂરું પાડવામાં આવે છે તે સમજીએ. શહેરમાં પાણી પુરવઠા બોર્ડ દ્વારા પીવાલાયક પાણી પૂરું પાડવામાં આવે છે. આ પાણી નદી ડેમ કુવા કે બોરવેલમાંથી મેળવવામાં આવે છે. આ પાણીને શુદ્ધિકરણ માટે પ્લાન્ટમાં વિવિધ સ્તરોમાંથી પસાર કરવામાં આવે છે. પાણીને શુદ્ધ કરવા માટેના પ્લાન્ટની કાર્ય પદ્ધતિ વિશે સમજીએ. સરોવર કે નદીનું પાણી પમ્પિંગ સ્ટેશન દ્વારા ટાંકીઓમાં એકઠું કરવામાં આવે છે. અહીં પાણીમાં રહેલો ઘન ભારે કચરો થરીને નીચે બેસી જાય છે. આલંબિત ઘન કણોને દૂર કરવા નાના કાંકરા અને મોટા કાંકરામાંથી પસાર કરીને બીજી ટાંકીમાં લઈ જવામાં આવે છે. ત્યારબાદ આ પાણીને રેતીના સ્તર ધરાવતી ટાંકીમાંથી પસાર કરવામાં આવે છે. અહીં રેતી વડે ગાળણ થતા મોટા ભાગની ઘન અશુદ્ધિઓ રેતી પર એકઠી થઈ જાય છે. તેથી આ ટાંકીમાંથી રેતીને થોડા થોડા દિવસોના અંતરે બદલવામાં આવે છે. ત્યારબાદ આ પાણીને એક અન્ય ટાંકીમાં ભરવામાં આવે છે, જેમાં ક્લોરીન ભેળવીને પાણીને જંતુરહિત બનાવવામાં આવે છે. આ શુદ્ધ પીવાલાયક પાણી મોટા પાઇપો દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં અને ત્યાંથી નાના પાઇપો દ્વારા રહેઠાણોમાં પહોંચાડવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા વિડીયોમાં જોઈ ચૂક્યા કે પાણીના પુરવઠા માટે પાણીની જે શુદ્ધિકરણની પદ્ધતિ છે તમારે પેજ નંબર 24 ઉપર ટેક્સ્ટમાં વાળો તમે તો જુદા જુદા સ્ત્રોતમાંથી પાણી જ્યારે આવે એને શું કરવામાં છે? સંગ્રાહક ટાંકીમાં ભેગું કરવામાં આવે છે, બરાબર. તો શું કરવામાં આવે કે થોડા સમય સુધી ત્યાં જ ટાંકીમાં એને સ્થિર રાખવામાં આવે, એટલે ખલી પહોંચાડ્યા તો તેને મૂકી રાખવામાં આવે છે પાણીને. હવે આ ટેન્કની નાની નાની નથી હોતી, મોટી ટેન્કો હોય છે, બરાબર. કારણ કે આખું નગરપાલિકાને જે તે વિસ્તારમાં આખા વિસ્તારમાં પાણી પહોંચાડવાનું હોય તો અહીંયા પહેલી ટાંકીમાં શું કરવામાં આવે છે? ઘન પાણીને મૂકી રાખવામાં આવે, તો ઘન જે પદાર્થ હોય
પાણીમાં અલગ પ્રકારના જે નાના કાંકરા હોય કે પથ્થર હોય મોટા હોય એટલે શું કરશે તળી બેસી જશે ઓકે હવે શું કરવામાં આવે છે કે આલંબિક અશુદ્ધિને તળિયે બેસાડવા માટે ભારણ ટાંકીમાં મૂકવામાં આવતું હોય છે એટલે જે મોટા જે પદાર્થ હોય પાણીમાં એ તો નીચે બેસી જાય પરંતુ અમુક પદાર્થ એવા જે પાણીમાં તરતા રહે બરાબર તરતા રહે છે એને આપણે શું કરવું પડે એને આપણે અલગ કરવું હોય તો ભારણ ટાંકીએ મૂકવામાં આવે છે જેના કારણે જે અશુદ્ધિઓ હોય છે શું રહે છે તળિયે બેસી જતી હોય છે હવે શું કરવાનું પાણીને આપણે જે નિલંબિત આલંબિત કણો તો એને દૂર કરી નાખ્યા કે જે પથ્થર કરતા થોડા નાના પરંતુ અમુક વધારાની જે અશુદ્ધિઓ છે જે પાણીમાં તરે છે કે નાની જે સૂક્ષ્મ રેતી છે એવા પદાર્થોને આપણે દૂર કરવું હોય શું કરવું પડે આપણે જનરલી પાણીને ભરી શું કરતા હોય કે અશુદ્ધ પાણીને ગાળી દેતા હોય છે પરંતુ અહીંયા શું કરવું પડે ગાળણ પ્રક્રિયા કરવા માટે એક ટાંકી જેવી બનાવવા છે કે જે ફિલ્ટરેશનનું કાર્ય કરે છે જો અહીંયા તમારે ફિગરમાં આપેલું છે ગાળણ ટાંકી ત્રીજા નંબરની જે ટાંકી છે એમાં પાણી પસાર કરવા હોય એમાં શું હોય છે મોટા કાંકરા પછી નાના કાંકરા હોય અને રેતીના સૂક્ષ્મ કણો હોય હવે અહીંયા શું થશે પાણીનો ફોર્સ આવશે જે સેકન્ડ ટાંકીમાંથી આવશે પાણીનો ફોર્સ ત્રીજી ટાંકીમાં એના કારણે આ જે લેયર્સ છે ને કાંકરાના મોટા કાંકરા નાના કાંકરા એ મૂકેલા હોય છે અને રેતી ઉપર પાછળ હવે એમાંથી તમે પાણી પસાર કરશો વધારે પ્રવાહથી તેના લીધે શું થશે કે જે પાણીમાં રહેલી અશુદ્ધિઓ હોય છે ને કે જૂની એકદમ રેતી હોય જે તમને ઓગળેલી દેખાય તો એ અશુદ્ધિઓની શું કરે છે પાણીમાંથી દૂર થઈ જાય હવે તો આ તો જે ભૌતિક અશુદ્ધિઓ હતી એને દૂર કરી પરંતુ પાણીમાં બેક્ટેરિયા પણ હોય અમુક પ્રકાર વાયરસ હોય તો અમુક સૂક્ષ્મજીવો અથવા જંતુઓ હોય એને આપણે દૂર કરવું હોય તો એના માટે શું કરવું પડે કે આ પાણીને ક્લોરિનેશન ટ્રીટમેન્ટ આપવી પડે તમે જે તમારા ઘરમાં પાણી ગયો છે નગરપાલિકામાંથી આવે છે એ પાણી આ બધી પ્રોસિજરમાં થઈ નાખે છેલ્લે એની પ્રોસિજર શું હોય છે ક્લોરિનેશન ટ્રીટમેન્ટ આવે ક્લોરિનની જે ટેબ્લેટ અથવા વાયુ હોય છે એને છોડવામાં આવે છે જેના કારણે પાણીમાં રહેલા બેક્ટેરિયા અને સૂક્ષ્મજીવો નાશ પામી જાય છે પછી એ પાણી તમારે પીવા લાયક રહે છે હવે ક્લોરિનેશન ટ્રીટમેન્ટ થયા બાદ આ પાણી મોટા પાઇપો દ્વારા જે તે વિસ્તારોમાં અને જે તે વિસ્તારોમાંથી રહેણાંકો સુધી એટલે કે શાળા હોય કે પછી ઘર હોય તમારી ઓફિસ સુધી તો આ બધી નાની પાઇપો દ્વારા પછી મોકલવામાં આવતું હોય છે તો આવી રીતે પાણીનું પણ શુદ્ધિકરણ કરવામાં આવે છે બરાબર ઓકે હવે ઇન્ડક્શન પ્રશ્નો છે જે તમારે પ્રથમ પ્રશ્ન છે કે પેટ્રોલ અને કેરોસીન જે એકબીજામાં મિશ્ર થઈ શકે છે તેના બનાવેલા મિશ્રણને તમે કેવી રીતે અલગ કરશો હવે અહીંયા જુઓ પેટ્રોલ અને કેરોસીન છે બંને એકબીજા મિશ્ર થઈ જાય ઉત્કલન બિંદુનો તફાવત 25 સેલ્સિયસ કરતાં વધુ છે બરાબર તો અહીંયા આપણે કઈ પદ્ધતિ વાપરીશું નિષેધન પદ્ધતિનો ઉપયોગ કરીશું નિષેધન પદ્ધતિ દ્વારા પેટ્રોલ અને કેરોસીનને આપણે અલગ પાડી શકીએ છીએ ઓકે સેકન્ડ ક્વેશ્ચન છે કે નીચેના જે અલગ અલગ પદાર્થો આપેલા છે એના માટે તમારે અલગીકરણ પદ્ધતિ કઈ યુઝ કરવામાં આવશે એ તમારે જોવાનું શોધવાનું છે બરાબર પહેલું છે કે દહીંમાંથી માખણ દહીંમાંથી તમારે માખણ અલગ કરવું હોય તો કઈ પદ્ધતિ વપરાશે સેન્ટ્રીફ્યુગેશન ખબર છે ને દહીંમાંથી માખણ આપણે દૂધવાનું મલાઈ વાળું હતું ક્વેશ્ચન આપણે જોઈ લીધું સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ વપરાતી હોય છે સેકન્ડ દરિયાના પાણીમાંથી મીઠું તો સ્ફટિકીકરણ હમણાં જોઈ ચૂક્યા બરાબર સ્ફટિકીકરણ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે મીઠામાંથી કપૂર મીઠામાંથી કપૂર તો કપૂર કેવું બધા છે ઉદ્યોગપાતી પદાર્થ છે તો અહીંયા કઈ પદ્ધતિ વપરાશે ઉદ્યોગપાતન પ્રક્રિયા કરવામાં આવે તો આપણને મીઠામાંથી કપૂર બંને અલગ પાડી શકે ક્વેશ્ચન નંબર 3 કેવા પ્રકારના મિશ્રણોને સ્ફટિકીકરણ દ્વારા અલગ કરી શકાય છે સ્ફટિકીકરણ શેના માટે વપરાય કે જે અશુદ્ધ નમૂનો હોય અશુદ્ધ ઘન પદાર્થોનું દ્રાવણ બનેલું હોય એમાંથી ઘન પદાર્થોને શુદ્ધ ઘન પદાર્થોને સ્ફટિક સ્વરૂપે મેળવવા માટે સ્ફટિકીકરણ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે તો ઉદાહરણ કયું આવે કે દરિયાના પાણીમાંથી મીઠું એમાં એ માટે પણ સ્ફટિકીકરણ વપરાય પછી અશુદ્ધ ફટિકુટીના નમૂનામાંથી શુદ્ધ ફટિકુટીને સ્ફટિક સ્વરૂપે મેળવી શકાય છે તો આપણે આ 3 ક્વેશ્ચનો સોલ્વ કરી દીધા ઓકે તો આજે આપણે કઈ પદ્ધતિ જોઈ ચૂક્યા છીએ તો એક તો સ્ફટિકીકરણ પદ્ધતિ એ આપણે સમજી ગયા ત્યારબાદ પાણીનું શુદ્ધિકરણ કેવી રીતે કરવામાં આવે છે એ પણ આપણે સમજી ચૂક્યા છીએ હવે તમારો નેક્સ્ટ ટોપિક છે ભૌતિક અને રાસાયણિક ફેરફારો ભૌતિક ફેરફાર કોને કહેવાય હવે એ ભૌતિક ફેરફાર એટલે કોઈ પણ પદાર્થમાં તમે એનું સ્વરૂપમાં ફેરફાર થાય
એનો આકાર બદલાય છે બરાબર તે ભૌતિક ફેરફાર કરે પછી હવે પાણીની બાષ્પ પાણી છે એની બાષ્પ બને બરાબર પાણીની બાષ્પ બને એટલે કે વાયુ સ્વરૂપમાં ફેરાય પાણીની બાષ્પ અને વાયુમાંથી હવે જો બરફ હોય તો એમાં પણ પાણી જ હોય છે તો ખાલી અવસ્થાઓ બદલાય અહીંયા શું થાય ખાલી ભૌતિક અવસ્થાઓ બદલાય ઉદાહરણ તરીકે H2O પ્રવાહી સ્વરૂપમાં એટલે કે પાણી છે H2O G એટલે કે ગેસ સ્વરૂપ એટલે કે વાયુ સ્વરૂપમાં છે અને H2O સોલિડ તો અહીંયા બરફ આવશે પાણીની બાષ્પ અને પાણી પ્રવાહી સ્વરૂપ બરાબર તો ત્રણેયમાં ખાલી પાણીનું સ્વરૂપ જ બદલાય છે એટલે H2O નું ખાલી અવસ્થા બદલાય છે તો આ ફેરફાર કયો ફેરફાર કહેવાશે ભૌતિક ફેરફાર કહેવાય કારણ કે ત્રણેય અવસ્થામાં ભલે પાણી પ્રવાહી સ્વરૂપમાં છે કે વાયુ સ્વરૂપમાં છે કે સોલિડ સ્વરૂપમાં છે પરંતુ અહીંયા ફક્ત એનો ભૌતિક ફેરફાર થાય છે પરંતુ રાસાયણિક ગુણધર્મો બદલાતા નથી રાસાયણિક ગુણધર્મો બદલાતા નથી બરાબર તો ભૌતિક ફેરફાર કોને કહેવાય કે જ્યારે દ્રવ્યની અવસ્થા બદલાય એના રંગમાં પરિવર્તન આવે એટલે ભૌતિક રીતે તમે જોઈ શકો બરાબર કે તેને ધારો કે ઉત્કલન બિંદુ એ પણ તમે થર્મોમીટર દ્વારા જોઈ શકો છો પછી ગલન બિંદુ એને પણ તમે થર્મોમીટર વાળા માપી શકો છો કે આટલું ભાઈ ફેરફાર થયું કે આટલું ગલન બિંદુ થયું જે તે દ્રવ્યનું બરાબર ઉત્કલન બિંદુ પછી એની ઘનતા માપી શકાય છે તો આ બધા જે ગુણધર્મો છે ને એ બધા ભૌતિક ગુણધર્મો છે બરાબર કયા ગુણધર્મો કહેવાય ભૌતિક ગુણધર્મો જેને તમે નિહાળી શકો છો જોઈ શકો છો તો એ બધા ફેરફાર છે ભૌતિક ફેરફાર કહેવાય પરંતુ જ્યારે દ્રવ્યનો રાસાયણિક ગુણધર્મ બદલાઈ જાય બરાબર એનું રિએક્શન બદલાઈ જાય તો એ ફેરફાર કયો થશે રાસાયણિક ગુણધર્મ બદલાઈ જાય એટલે ફેરફાર કયો કહેવાશે રાસાયણિક ફેરફાર કહેવાય બરાબર તો તમારે ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર કોને કહેવાય એ તમને ખ્યાલ આવી ગયો ઉદાહરણ તરીકે ઝાડનું કપાવું હવે ઝાડ છે એ પણ દ્રવ્ય છે તો ઝાડનું કપાવું છે તો એ કયો ફેરફાર કહેવાશે ભૌતિક ફેરફાર કહેવાશે પરંતુ ઓકે આપણે લાકડાનું સળગવું તો એ ફેરફાર કયો આવશે રાસાયણિક ફેરફાર આવશે કારણ કે જ્યારે તમે લાકડાને કાપો છો તો એનો ખાલી કદને આકાર બદલાય છે પરંતુ જ્યારે લાકડાને સળગાવો છો એટલે લાકડું કોની સાથે રિએક્શન કરશે ભાઈ તમે સળગાવો દહન ક્રિયા થાય એટલે ઓક્સિજન સાથે સંયોજાય છે અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરે છે એટલે કે ધુમાડા સ્વરૂપમાં ફેરવાઈ જાય છે લાકડું બોડીને રાખ થઈ જાય એનું આખું રાસાયણિક ગુણધર્મ બદલી ગયો અહીંયા શું થઈ ગયું જ્યારે તમે લાકડાને સળગાવો છો દહનની પ્રક્રિયા થશે હવામાં ઓક્સિજન સાથે સંયોજાય અને કાર્બન ડાયોક્સાઇડ એટલે કે વાયુ સ્વરૂપે મુક્ત થાય છે તો અહીંયા તો શું થયું આખું પદાર્થ બદલી ગયો લાકડું એની જગ્યાએ તો વાયુ થઈ ગયું બરાબર ને આ ફેરફાર કયો ફેરફાર છે રાસાયણિક ફેરફાર છે રાસાયણિક ફેરફાર કોને કહેવાય કે જ્યારે દ્રવ્યના ગુણધર્મો બદલાય એટલે જે તે દ્રવ્યના રાસાયણિક ગુણધર્મો બદલાય ત્યારે રાસાયણિક ફેરફાર કહેવાય બરાબર અને બીજું શું થશે ભૌતિક ફેરફાર એટલે ખાલી એનો ભૌતિક ગુણધર્મ બદલાય કે કદમાં પરિવર્તન થાય રંગમાં પરિવર્તન થતું હોય એની ઘનતા આપણે જોઈ શકીએ છીએ આ બધા ફેરફારો કેવા છે બરાબર એ બધા ફેરફારો છે ભૌતિક ફેરફાર તો તમને બેઝિક ખ્યાલ આવી ગયો ઓકે આપણે જેમ લાકડાનું સળગવું એ ઉદાહરણ લીધું એની જગ્યાએ આપણે પાણી અને સોરી રાંધણ તેલ અને પાણી બંને પ્રવાહી છે બંને પ્રવાહી છે એનો ભૌતિક ગુણધર્મ સરખો દેખાય છે પ્રવાહી અવસ્થા છે બરાબર પરંતુ બંનેના રાસાયણિક ગુણધર્મો તો અલગ છે બંનેની ઘનતા પણ અલગ છે ઉત્કલન બિંદુ અલગ જોવા મળે છે બરાબર ને અને રાસાયણિક ગુણધર્મો પણ અલગ છે પાણી પાણીમાં પાણી કેવું છે સાર્વત્રિક દ્રાવક છે એમાં બધા લગભગ બધા પદાર્થો દ્રાવ્ય હોય છે એટલે એટલા માટે સાર્વત્રિક દ્રાવક કહેવાય છે જ્યારે રાંધણ તેલ તમે તેલ જે તમારા ઘરમાં વાપરો છો એમાંથી બધા પદાર્થો દ્રાવ્ય હોય છે ના તો આ થયું એનું રાસાયણિક
ફેરફાર બરાબર રાસાયણિક ગુણધર્મો બંનેના અલગ છે તો આવી રીતે દરેક દ્રવ્યની ભૌતિક અવસ્થામાં જે ફેરફાર થતો એ ભૌતિક ફેરફાર થશે અને રાસાયણિક ગુણધર્મોના આધારે કહી શકાય કે બંનેમાં રાસાયણિક ફેરફાર થયેલો છે તો રાસાયણિક ફેરફારો દ્રવ્યના રાસાયણિક ગુણધર્મોમાં બદલાવ કરે છે જેને કારણે આપણે નવો પદાર્થ મેળવીએ છીએ આપણે ઉદાહરણ જોઈએ ને લાકડામાંથી વાયુ શીતળ સ્વરૂપમાં ફેરફાર થઈ લાકડું તો શું થયું અહીંયા કે એના રાસાયણિક ગુણધર્મોમાં બદલાવ આવે છે તો આ ફેરફાર રાસાયણિક ફેરફારો છે એટલે એક પદાર્થની બીજા પદાર્થ સાથે પ્રક્રિયા થાય અને રાસાયણિક નવું સંયોજન બને છે તો આ ફેરફાર રાસાયણિક ફેરફાર કહેવાય ઓકે તો તમારે જે ક્વેશ્ચન નીચે આવેલો છે કે નીચેનાને ભૌતિક અથવા રાસાયણિક ફેરફારમાં વર્ગીકૃત કરો તો ઝાડનું કપાવવું ઝાડનું કાપવું એ કઈ કયો ફેરફાર છે ભૌતિક ફેરફાર છે તવીમાં માખણનું પીગળવું એ પણ ભૌતિક ફેરફાર છે કારણ કે તમે માખણને ગરમ કરો છો ત્યારે શું થાય છે એનું ખાલી માખણ જો ઘન સ્વરૂપમાં હોય તો એ ખાલી પ્રવાહી સ્વરૂપમાં થાય છે કે માખણનો રાસાયણિક ગુણધર્મ બદલાતો નથી માખણ માખણ જ રહે છે ખાલી એનો ભૌતિક ફેરફાર થાય છે તો આ તવીમાં આખું પીગળવું છે એ કયો ફેરફાર છે ભૌતિક ફેરફાર છે તિજોરીને કાટ લાગે ભાઈ લોખંડની વસ્તુ હોય તિજોરી તમારી લોખંડની હોય છે અને કાટ લાગે છે આ ફેરફાર કયો થશે રાસાયણિક ફેરફાર થશે કારણ કે લોખંડ છે એ હવામાં શું થાય ભેજ અને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે અને કાટ બને છે કાટ એકચુઅલી શું હોય છે ફેરિક ઓક્સાઇડ બરાબર એ તમારા આગળના ધોરણમાં આવશે પરંતુ કાટ લાગે છે એટલે કે આખું સંયોજન જ બદલાઈ જાય છે લોખંડમાંથી ફેરિક ઓક્સાઇડ થઈ જશે તો આ ફેરફાર રાસાયણિક ફેરફાર હશે પછી પાણીને ઉકાળીને વરાળ બનાવે તો આપણે જોઈએ કે ક્યાં ખાલી એનું ભૌતિક સ્વરૂપ બદલાશે તો આ થશે ભૌતિક ફેરફાર અને ગુણધર્મ બદલાશે નહીં પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરીને પાણીનું હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુમાં વિઘટન કરવું હવે H2Oમાંથી જ્યારે આપણે વિદ્યુત પ્રવાહ પસાર કરીએ ને તો હાઇડ્રોજન વાયુ અલગ મળશે ને ઓક્સિજન વાયુ અલગ મળશે તો બે નવા સંયોજન મળ્યા તો પાણીના વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો એ કયો ફેરફાર હશે રાસાયણિક ફેરફાર આવશે પાણીમાં સામાન્ય ક્ષાર ઓગાળવું એટલે મીઠું પાણીમાં તમે મીઠું ઓગાળો છો તો મીઠાનું કોઈ રાસાયણિક ગુણધર્મ બદલાઈ જતો નથી બરાબર મીઠાના જે રાસાયણિક ગુણધર્મો એ જ રહેશે તો અહીંયા ખાલી ફક્ત ભૌતિક ફેરફાર આવશે એટલે ભૌતિક ફેરફાર જ આવશે કાચા ફળો વડે ફ્રૂટ સલાડ બનાવો હવે કાચા ફળો હોય એને તમે ફ્રૂટ સલાડ બનાવો તો એનાથી રાસાયણિક ગુણધર્મો બદલાઈ નથી જતા બરાબર ને તો આ કયો ફેરફાર આવશે ભૌતિક ફેરફાર આવશે ખાલી એમ તમે કટિંગ કરો છો એટલે એના આકાર બદલો છો કાગળ અને લાકડાનું સળગવું એ રાસાયણિક ફેરફાર આવશે આપણે સમજી ચૂક્યા છે ઓકે સેકન્ડ ક્વેશ્ચન છે કે તમારી આસપાસની વસ્તુને શુદ્ધ પદાર્થો અથવા મિશ્રણોમાં અલગ કરવાનો પ્રયત્ન કરો હવે આટલું ચેપ્ટર આપણે ભણી ચૂક્યા છે શુદ્ધ પદાર્થ કોને કહેવાય અને મિશ્રણ કોને કહેવાય એ તમને ખબર છે તે સેકન્ડ ક્વેશ્ચન તમારે કરવું છે તો આજના સેશન માટે આપણે આટલું રાખીએ જે ઇન્ડેક્સના પ્રશ્નો મેં તમને હમણાં સોલ્વ કર્યા પેજ નંબર કયું હતું પેજ નંબર 24ના જે બંને પ્રશ્નો છે એ તમારે હોમવર્કમાં કરવાના છે બરાબર પેજ નંબર 24માં આપણે જો ઉપરના ત્રણ પ્રશ્નો અને નીચેના બે પ્રશ્નો આપણે બંને સોલ્વ કરી લીધા છે એટલે આ તમારે ટોટલ પાંચ પ્રશ્નો તમારે હોમવર્કમાં લખવાના છે નેક્સ્ટ સેશનમાં હવે આપણે તત્વો શુદ્ધ પદાર્થો કોને કહેવાય સંયોજન કોને કહેવાય એ આપણે જોઈ લઈશું કે આજના સેશન માટે આટલું રાખીએ ફરી નેક્સ્ટ સેશન મળીએ બાય થેન્ક યુ